નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બેસ્ટ ટીચિંગ એપ્રોચ. મિત્રો, MPSWનું જે આપણે આ વખતે જે એક્ઝામ છે એનું આપણે અંદાજિત મેરિટ મૂકવાનું છે. તો એ મેરિટ મૂકતા પહેલાં સૌપ્રથમ આપણે જણાવવાનું કે જે વિદ્યાર્થી મિત્રો નવા છે એ વિદ્યાર્થી મિત્રોને ખાસ જણાવવાનું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કોઈ નવી ભરતી આવશે એટલે તમને તરત અપડેટ મળી જશે. શરૂઆત કરીએ MPSWના મેરિટ. મિત્રો, MPSWનું જે મેરિટ છે એ સામાન્ય રીતે નીચે રહેવું નથી. એનું એક કારણ સૌ પ્રથમ હું તમને એ જણાવું તો MPSWનું પેપર છે મિત્રો એ FSWના પેપર કરતાં અઘરું હતું. તો નો ડાઉટ એવું બની શકે કે આનું જે મેરિટ છે એ મોસ્ટ ચાન્સીસ એવા છે કે નીચું જાય. તો કેટલો નીચું જશે એ આપણે કેટેગરી વાઇઝ જોઈ લઈએ. તો આ એક અંદાજિત મેરિટ છે, બરાબર. તો જોઈએ આપણે. તો શેડ્યુલ ટ્રાઇબ્સ એટલે કે STનું આવે એ 33+ હશે અને OBCનું છે તો એ 34થી 35ની આજુબાજુ રહેશે. 34થી 35ની. અને શેડ્યુલ કાસ્ટ તો એ 36થી 40ની અંદર રહેશે, બરાબર. શેડ્યુલ કાસ્ટ છે, બરાબર, એમાં 36થી 40ની આજુબાજુ રહી શકે. ત્યારબાદ જોઈએ જનરલ. તો જનરલમાં રહેશે 40+, બરાબર. જનરલમાં કેટલું રહેશે તો 40+ રહેશે. તો થેન્ક યુ સો મચ મિત્રો. આ એક અંદાજિત મેરિટ છે. એનું રીઝન આટલું નીચું આપવાનું કારણ એ છે કે આ વખતેનું જે પેપર હતું એ ખૂબ જ અઘરું હતું અને મોસ્ટ ઓફ જે સ્ટુડન્ટ છે એમના રિવ્યૂ પ્રમાણે આ પેપર આવડ્યું નથી અને માર્ક પણ નથી આવ્યા કોઈને. અને બીજી વસ્તુ એ જણાવવાનું કે આ જે પેપર છે એની અંદર જે આ બોગસ સર્ટિફિકેટવાળા નીકળી જાય, બરાબર, જે એક્ઝામ આપેલી છે, બરાબર, જે ખોટું કરવાવાળા માણસો નીકળી જાય તો આટલું મેરિટ નીચું જઈ શકે. અને પછી જોઈએ શું આનું રિઝલ્ટ આવે છે અને નવા રિઝલ્ટ આવશે એટલે તમને એની અપડેટ તો મળી જ જશે. ઓકે, જોઈએ આગળ કઈ ભરતી આવે છે નવી. જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. થેન્ક યુ સો મચ. મળીને નવી અપડેટ સાથે બેસ્ટ ટીચિંગ એપ્રોચ.